જય બંગાલ મિત્રો, આ જે તળાવ છે બતાડભાઈના તળાવ, આ તળાવની 12 માસ એટલે કે આપણે 12 મહિના તળાવ ભરેલું હોય છે. શાળો ઉનાળો કે ખાલી જ નથી થતો આ તળાવ. વરસાદ આવે કે ન આવે આપણે આરામથી 2 વર્ષ સુધી આ તળાવ ખાલી ન થાય. 2 ક્યારેક 3 વર્ષ હઈ કાઢ નાખે. 3 વર્ષ હઈ કાઢ નાખે. આ તળાવની અંદર કોઈ દિવસ મગર, અજગર કે કોઈ દિવસ ડેંડું, હરેંડું, ધામણું વગેરે કાંઈ આવતું નથી. કાંઈ નથી આવતું. એટલે આમાં આપણે નહીં એકવી એમાં ઉનાળામાં બહુ ધબાકા મારવી છે. ધબાકા મારવી ઓલું મોગલમાનું મંદિર છે ના, દર્શન કરવા અમુક મિત્રો જાય છે. ત્યાં પગવામાં બહુ ભીંગ પડી જાય ભીંગ પડી જાય પણ જાય છે દર્શન કરવા વાળા. હા, દર્શન કરવા શ્રદ્ધાળુ માણસો જે દર્શન કરવા ત્યાં ન જઈ શકતા હોય તે મિત્ર આમે આમ બતાડો. મિત્ર ઓલા ભાઈ કેમેરામેન આવી ત્યાં નોખું પડે ના શું કહેવાય આપણે કાંઠે મંદિર બનાવેલું છે. હા, મોગલમાનું. હા, તે બીજું છે જ્યાં આ વચ્ચે ન જઈ શકે ને એ ત્યાં દર્શન કરી લે છે. આજનો વિડીયો મિત્રો એટલે લગન. હવે મળશું બીજા વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા નહીં. ઓકે, જય હિન્દ, જય ભારત.